नमस्ते विद्यार्थी मित्रों, आज आप धोरण सात विषय गणित चैप्टर त्रीजू माहितीनुं नियमन तेमा तक अने संभावना विषय वात करीशुं। तो विद्यार्थी मित्रों, तक अने संभावना संभावना शब्द तमे रोजिंदा जीवन में सांभळ्यो हशे कि आजे आ दाखला तरीके आईपीएल मैच चालतो होय तो आ टीम जीतवानी संभावना छे, कारण के आप रनों स्कोर जोईन कही सकी कि आ टीम जीतवानी संभावना छे। आवो शब्द तमे सांभळ्यो हशे। तो विद्यार्थी मित्रों, आपणे एम कही न सकी कि आज टीम जीतशे, कारण के जो रन रेट वधी जाए तो बीजी टीम पण जीती सके छे, अथवा ऑल आउट थई जाए तो सामेवाळी टीम पण जीती सके छे। तो विद्यार्थी मित्रों, आवुं ज एक बीजुं उदाहरण लईए। सूर्य छे ए पश्चिममां उगे छे, तेनी संभावना सूर्य पश्चिममां उगे ना उगे, बराबर? तो सूर्य पश्चिम में उगे तेनी संभावना शू थाय? जीरो। शू काम? तो आप लिखू छे, जो जे घटना बनवानी कोई शक्यता न होय, जे घटना बनवानी कोई शक्यता नहीं, सूर्य छे पश्चिम में उगतो नहीं, एनी संभावना शू थाय? जीरो। हवे इने प्रश्न आप लई कि सूर्य छे ई पूर्व में उगे छे, सनातन सत्य, बराबर? जे घटना निश्चितपणे बनती होय, निश्चितपणे बने छे, सूर्य छे ई पूर्व में ज उगे छे, निश्चितपणे बनती होय, तेनी संभावना शू थशे? एक। विद्यार्थी मित्रों, संभावना छे कोई पण घटनानी संभावना जीरो थी एकनी वच्चे होय छे। खास याद राखजो, तमारा आगळना धोरणमां एटले के 8 9 અને 10માં ધોરણ સુધી સંભાવના ચેપ્ટર આવે છે, એટલે આ ચેપ્ટર ખાસ ધ્યાન રાખવાનું છે। હવે બીજું એક વાત કરીએ આપણે, સિક્કો છે, સિક્કો તેને બે બાજુ હોય, બરાબર? આપણે મેચમાં ઉછાળી તો સિક્કાની બે બાજુ એટલે કે હેડ અને ટેલ, બે બાજુ હેડ અને ટેલ, અને છાપ કઈ છે, અને બીજી કહેવાય અને કાંટો કહેવાય, બે શબ્દ છે, હેડ એ કહેવાય ટેલ, છાપ અને કાંટો, આગળના ધોરણમાં તમારે કામ આવશે, બરાબર? હવે સિક્કાને ઉછાળી તો હેડ આવે તેની સંભાવના આવે અને ન પણ આવે, બરાબર? કાંટો આવે તેની સંભાવના આવે અને ન પણ આવે, બે શક્યતા રહે, આવે અથવા ન પણ આવે। ચોક્કસ આપણે કહી શકી નહીં કે હેડ જ આવશે, ચોક્કસ કહી શકી નહીં કે ટેલ જ આવશે, બરાબર? એવી જ રીતે પાસો, આપણો સાપ સીડીનો પાસો છે, એમાં કેટલી બાજુ હોય? 6 બાજુ, 1 2 3 4 5 અને 6। હવે આપણે પાસો ઉછાળી તો એમાં 4 અંક લખેલી સંખ્યા આવે તેની સંભાવના કેટલી વખત મળે? એક વખત। શું કામ? તો કે એક જ વખત મળે, બરાબર? હવે 4 અંક લખેલી સંખ્યા કેટલી વખત મળશે? એક જ વખત મળશે। હવે 6 અંક લખેલી સંખ્યા, એ પણ તમને પાછો ઉછાળી તો આપણે કહી શકી નહીં કે 6 જ આવે, સમજાય છે? આપણે ચોક્કસપણે કહી શકતા નથી કે સંખ્યા ચોક્કસ 6 જ આવશે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3/4નો પહેલો પ્રશ્ન, નીચે આપેલી ઘટના ચોક્કસ બનશે, અશક્ય છે કે બની શકે પણ ચોક્કસ નહીં, આ આપણે જવાબ આપવાના છે આમાંથી, બરાબર? પહેલો પ્રશ્ન એવો છે, ગઈકાલ કરતાં આજે તમારી ઉંમર વધુ છે। હવે તો જુઓ જે વિદ્યાર્થી મિત્રો, ગઈકાલ કરતાં આજે તમારી ઉંમર વધુ છે, એટલે કે વયોગ્ય દિવસ અને આજે એક તમારો વધારાનો દિવસ થયો, તો આજે એક દિવસ તમારા ઉંમરમાં વધ્યો, હા, તો આ ઘટના કેવી છે? ચોક્કસ બનશે। કેવી ઘટના બનશે? ચોક્કસ બનશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી બીજો પ્રશ્ન, એક સિક્કાને ઉછાળતા હેડ આવશે, હા, જો સિક્કાને આપણે ઉછાળી, બરાબર, એમાં કેટલી સંભાવના રહીએ? બે। કઈ કઈ? એક તો હેડ અને ટેલ, આપણે જેની હેડની એચ વડે દર્શાવવામાં આવે છે, ટેલને ટી વડે, એટલે બે બાજુ, બરાબર, હેડ અને ટેલ। તો જો એક સિક્કાને ઉછાળતા હેડ આવશે,
ચોક્કસ કહી શકાય? ના, બનશે પણ ચોક્કસ નહીં, બની શકે પણ ચોક્કસ નહીં. આપણે આમાં જવાબ શું આવશે? બનશે પણ ચોક્કસ નહીં, બરાબર આવે અને ન પણ આવે. ત્રીજો પ્રશ્ન, પાસાને જ્યારે ફેંકવામાં આવે ત્યારે આઠ મળશે? હા વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પાસા ઉપર કેટલી બાજુ હોય, કેટલા અંકો હોય? ત્રણ, ચાર, પાંચ અને છ. પાસા ઉપર છ અંકો હોય એટલે પાસાને બાજુ કેટલી થાય? છ, બરાબર. તો એના ઉપર આઠ મળે? ન મળે, બરાબર. તો એ ઘટના કેવી છે? અશક્ય. કેવી થાય? અશક્ય ઘટના. આ ઘટના શક્ય નથી, બરાબર. સમજણું આટલું. ત્યાર પછી, હવે પછીની ટ્રાફિક લાઇટ લીલા રંગની દેખાશે. તો હવે પછી ડાયરેક્ટ આપને ખબર પડી જાય કે લીલા રંગની દેખાય છે. પહેલાં કઈ લાઇટ થાય? લાલ, પછી પીળી, પછી લીલી, બરાબર ને? આ રીતના ક્રમમાં આલે ને. તો આમાં શું કીધું ડાયરેક્ટ? જો હવે પછીની ટ્રાફિક લાઇટ લીલા રંગની દેખાશે, તો એમાં બની શકે પણ ચોક્કસ કહેવાય નહીં. ચોક્કસ કહેવાય નહીં, આપણે ખબર નથી, બરાબર. બની શકે પણ ચોક્કસ નહીં. આવતીકાલનો દિવસ વાદળછાયો હશે, આપને ખબર પડી જાય ડાયરેક્ટ? ન ખબર પડે, બની શકે, બરાબર. કાલ બની શકે એવું કે આવતીકાલનો દિવસ વાદળછાયો હોય અને ન પણ હોય, બરાબર. બે સંભાવના આવે એટલે એમાં બની શકે પણ ચોક્કસ નહીં. ત્યાર પછી બીજો પ્રશ્ન એવો છે, એક પેટીમાં છ લખોટી છે જેના પર એકથી છ અંક લખવામાં આવે છે. લખોટી છે જેના ઉપર એકથી છ અંક લખવામાં આવે છે. બીજું પહેલું કીધું, એમાં બે અંક લખેલી લખોટી નીકળવાની સંભાવના કેટલી? હવે બે અંક છે એ કેટલી વખત આવે? એક જ વખત એમાં થાય ને? કેટલી વખત થાય? એક જ વખત, બરાબર. અને કુલ કેટલી લખોટી છે? છ. એટલે આ તમારો પહેલાંનો જવાબ. આગળના ધોરણમાં તમે આવશો એટલે તેમાં સૂત્ર આવશે કે અંશમાં શું લખવાનું, તો કે સંભાવના બરાબર ઉદ્ભવતા પરિણામ છેદમાં કુલ સંખ્યા. એટલે કુલ સંખ્યા કેટલી થઈ? એકથી છ, એટલે છ છેદમાં છ આવશે. અને ઉદ્ભવતા પરિણામ એટલે બે અંક લખેલી લખોટી કેટલી વખત મળે છે? એક જ વખત, એટલે એક. ત્યાર પછી બીજા પ્રશ્નનો જવાબ, પાંચ અંક લખેલી લખોટી નીકળવાની સંભાવના. જો એકથી છ જ કીધા પેટીમાં, જો ફરીથી જો એક પેટીમાં છ લખોટી છે, છ જ કીધી જેના પર એકથી છ અંક લખવાના લખેલા છે, બરાબર. તો પાંચ અંક લખેલી લખોટી કેટલી વખત નીકળશે? એક જ વખત નીકળે, સમજાય છે. એટલે એકના છેદમાં છ. છ શું કામ લખા? તો કે પેટીમાં કેટલી લખોટી છે? છ. એટલા માટે કુલ લખોટી કેટલી? છ. એટલે છેદમાં આપણે લખવાનું થશે છ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ ચેપ્ટર ત્રીજું પૂરું થાય છે. આઈડિયલ બુકમાં, આઈડિયલ વર્કબુકમાં તમારા જે દાખલા છે એ તમારે જાતે ગણવાના છે.